ગુજરાતના મૃદુ અને મક્કમ લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ. હું જ્યારે મુખ્યમંત્રી બન્યો ત્યારે મને વહીવટનો કોઈ અનુભવ નહોતો. આપણું સદભાગ્ય છે કે આપણને એવા મુખ્યમંત્રી મળ્યા છે જેને પંચાયતથી લઈને એસેમ્બલી સુધી 25 વર્ષનો અનુભવ છે અને 25 વર્ષના જાહેર જીવનમાં એમના મોઢેથી ક્યારેય કટુ વાણી નથી નીકળી, એમના વ્યવહાર ઉપર ક્યારે કોઈ આંગળી નથી જીતી. આનાથી વધારે ગુજરાત માટે રૂડું શું હોઈ શકે ભાઈઓ? એવા ભૂપેન્દ્રભાઈ અને આમ જોઉં આજે તો હો કેસરીયો સાગર હિલોડા રહી રહ્યો છે. જ્યાં નજર પહોંચે કેસરીયો સાગર દેખાઈ રહ્યો છે. વટ પાડી દીધો. આમાં તો સરદાર સાહેબની ભૂમિ છે ને, કાંઈ વટ પાડે ભાઈ. કેમ છો બધા? એકદમ જોરમાં, ઉત્સાહમાં, ઉમંગમાં. આનંદ હોય ને આનંદ ના હોય એવું કેવું બને ભાઈ? અને આજે આણંદની ધરતી પર આવ્યો છું ત્યારે પૂજ્ય બાપુ સરદાર સાહેબ, ભાઈ કાકા, આવા દીર્ઘદ્રષ્ટા મહાપુરુષોના ચરણોમાં વંદન કરીને હું અત્યંત ગૌરવ અનુભવું છું. આપ સૌ આટલા ઉત્સાહ ઉમંગ સાથે અમને આશીર્વાદ આપવા માટે આવ્યા એ બદલ આપનો પણ જેટલો આભાર માનવું એટલો ઓછો છું. ભાઈઓ બહેનો, ઘણીવાર લોકો એમ કે યાર મોદી સાહેબ બધું કામ તો સરસ કરે છે દિલ્હીમાં. કે છે ને આવું લોકો કે છે, આવું સાંભળવા મળે છે. પણ એ મોદી સાહેબ નથી કરતા, એ તો સરદાર સાહેબના પદચિહ્નો પર ચાલે છે ભાઈઓ, એટલે કામ થાય છે. તમે જુઓ, દેશના એકીકરણનું કામ સરદાર સાહેબે રાજા રજવાડોને મનાવ્યા, સમજાવ્યા, ભારતને એક બનાવ્યું. પણ એક કાશ્મીર બીજા એક ભાઈએ માથે લીધું. પરંતુ સરદાર સાહેબની ધરતીના મને સંસ્કાર હતા, સરદાર સાહેબના પદચિહ્નો પર ચાલતા હતા, એટલે કાશ્મીરની સમસ્યા પણ પૂરી કરી અને સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી દીધી. ભાઈઓ બહેનો, ગુજરાત અને ભાજપ આ બંનેનો અતૂટ નાતો છે, અતૂટ નાતો. આજે ક્યાંય પણ કોઈ ગુજરાતની વાત કરે ને ભાજપ દેખાય, ભાજપની વાત કરે ગુજરાત દેખાય. અને આ નાતો, આ રિશ્તા એ માત્ર રાજકારણના નથી, આટાપાટાના નથી, એ તો દિલનો પ્રેમ છે. પહેલા દિલનો પ્રેમ છે, પોતાપણું છે, પોતિકાપણું છે, અપણત્વની ભાવના છે. અને તમે જ આ કમળને ક્યારે હંમેશા ખીલતું રાખ્યું છે
અને તમારા પસીનો પાડીને ખીલતું રાખ્યું છે ભાઈઓ. ભાઈઓ બહેનો, આજે ગુજરાતનો એક એક બાળક જાણે છે, પ્રત્યેક વ્યક્તિ જાણે છે, ગુજરાત ભાજપ એટલે સેવા, ગુજરાત ભાજપ એટલે માતાઓ, બહેનો, મહિલાઓની સુરક્ષા, ગુજરાત ભાજપ એટલે શાંતિ. ક્યાંય કોઈ માથું ના ઊંચું કરી શકે. અને ગુજરાતમાં ભાજપ એટલે વ્યાપાર કારોબાર માટે ઉત્તમમાં ઉત્તમ વાતાવરણ. ગુજરાતમાં ભાજપ એટલે હુલ્લડોથી મુક્તિ, હુલ્લડોને દેશવટો, કર્ફ્યુને દેશવટો. ગુજરાત ભાજપ એટલે સમાજની તોડવા વાળી તાકાતો ઉપર જીવલેણ પ્રહાર કરવાની શક્તિ. ગુજરાત ભાજપ એટલે શાંતિપૂર્વક બધા જ લોકોના ઉત્સવો ઉજવાય, તહેવારો ઉજવાય, ગરબા બી થાય, તાજિયા બી નીકળે. આ મારું ગુજરાત ભાઈઓ. અને ગુજરાત એટલે ગુડ ગવર્નન્સની દિશામાં ઉત્તરોત્તર પ્રગતિ, નિત્ય નવા પ્રયોગો, નિત્ય નયા પ્રયાસો. અને ગુજરાતમાં ભાજપનો મતલબ છે આ મારા ગુજરાતીઓનો દુનિયામાં જય જયકાર. અને એટલે જ કહું છું, ગુજરાત ભાજપ એટલે સબકા સાથ સબકા વિકાસ. આપણે અહીંયા કહેતા હતા સૌનો સાથ સૌનો વિકાસ. કરી બતાવ્યું કે ના કરી બતાવ્યું? તમે જેટલો સાથ આપ્યો, અમે એટલો વિકાસ આપ્યો. અને એમાંથી વિશ્વાસ પ્રગટ્યો. અને આજે વિશ્વાસ હિન્દુસ્તાનના ખૂણે ખૂણે ભાજપાનો ઝંડો લહેરાવી રહ્યો છે. ભાઈઓ બહેનો, ઘણીવાર એમ થાય કે આજે 20-25 વર્ષના જુવાનિયાઓ છે, આપણી દીકરા દીકરીઓ છે, એમને ખબર હશે કે પહેલા ગુજરાતની કેવી દશા હતી. 20-22 વર્ષ પહેલા કેવા કઠિન દિવસોમાં આપણા લોકોને સમય કાઢવો પડતો હતો. નાની નાની વાતમાં દેશ છોડી જવું પડે એવા સ્થિતિ લોકોને આવી. ભાઈઓ બહેનો, આજે ગુજરાતની બેટી ભણી ગણીને આગળ વધી રહી છે, નિશ્ચિંત થઈને ગૌરવભેર જીવી રહી છે. ભાઈઓ, રાત રાત સુધી આપણી દીકરીઓ સ્કૂટી લઈને બહાર જાય, મા બાપને ચિંતા જ ના હોય. ના તો દીકરી સાંજે આવી જશે, મોડેથી આવી જશે. અને આ વાત ગુજરાતને ન સમજાય. ઘણી જગ્યાએ જઈએ ત્યારે ખબર પડે કેવી મુસીબતમાં લોકો જીવતા હોય છે. આપણે ગુજરાતને મુસીબતોમાંથી બહાર કાઢી દીધું. આ કામ માતા, બહેનો, દીકરીઓને સન્માન, એના માટે થઈને આપણે પ્રયાસ કર્યો છે. મા બાપની ચિંતાઓ આપણે ઓછી કરી દીધી. ભાઈઓ બહેનો, આજે જયારે પ્રગતિની રાહ પર આપણે જઈ રહ્યા છે ત્યારે મંદિરોમાં, બજારોમાં આવવા જવાની કોઈ ખતરા નહીં થાય. શાંતિથી બધું થાય છે કે નથી થતું? ગૌરવભેર થાય છે કે નહીં? કોઈ ઉચાટ રહે છે? આ મને યાદ છે, અમારા શેઢીના તો કાયમ આંદોલનો ચાલ્યા કરતા. અને અમારા શેઢી કહો કે અમારું મહી નદી કહો, નાના નાના પુલ અને રસ્તા પર જામ જ રહે સાહેબ. અને ઘણી વાર તો એમ કે આણંદથી જાન સમય પર નીકળી હતી, પણ વડોદરા પહોંચતા પહોંચતા મુહૂર્ત જ જતું રહ્યું. આવું કહેતા હતા કે નહોતા કહેતા? જાન રસ્તામાં જ રહી જાય. ભાઈઓ બહેનો, એ દિવસો એવા હતા, કનેક્ટિવિટી ખરાબ,
ભયનો માહોલ, અને આવું જયારે હોય ને ત્યારે વિકાસ પડખે ન પડે ભાઈ, ક્યાંય ઠેકાણું ન પડે. મુસીબતમાં બધા એમ કે હશે ભાઈ અમારા નસીબ આમ નામ કાઢીશું, પરંતુ આપણે દરેક વાતને ગંભીર લીધી. ગામ ગામ પાકી સડકો બનાવી, ચારે તરફ નેશનલ હાઈવે મજબૂત કર્યા, ઘેર ઘેર ખેતરો સુધી પાણી પહોંચાડવા માટે દિવસ રાત કામ કર્યું ભાઈઓ. નહીં તો તમને આશ્ચર્ય થશે, 20 વર્ષ પહેલા એવું હતું, તમે મને કહો કોઈ 5 માળનું મકાન બનાવે અને સીડી જ ના બનાવ્યું એવું બને ભાઈ કોઈ દી? 5 માળનું મકાન હોય અને ઉપર ચડવા માટે નિશાને ના હોય એવું કોઈ મકાન બનાવે? લિફ્ટ ના હોય એવું મકાન બનાવે? કોઈ બનાવે? તમને આશ્ચર્ય થશે, ગુજરાતમાં કેટલાક ડેમ એવા બન્યા હતા, ડેમ તો બન્યો પણ પાણી લઈ જવા માટે કેનાલ જ નહોતી બનાવી. બોલો, હવે આ દર્શન કરવા માટે ડેમ બનાવ્યા હતા ભાઈ. આ કામ બી 20 વર્ષ પહેલા આપણે શરૂ કરીને બધું પૂરું કરવું પડ્યું ભાઈ. અને આજે પાણી પહોંચાડવાના કારણે જે ગુજરાત કૃષિ વિકાસમાં નેગેટિવ રહેતું હતું, નકારાત્મક રહેતું હતું, એ ગુજરાત 9-10% એગ્રો પ્રોડક્ટમાં ગ્રોથ કરવા માંડ્યું અને ગુજરાતના ગામડામાં સમૃદ્ધિ પહોંચવા માંડી. ભાઈઓ બહેનો, જે સ્થિતિ પાણીની હતી, વીજળીની હતી, મને તો યાદ છે હું પહેલી વાર મુખ્યમંત્રી બન્યો ત્યારે લોકો કહેતા હતા, સાહેબ જરા હાંજે ભાડું કરતી વખતે તો વીજળી આપો. આ માંગણી હતી. આજે 24 કલાક વીજળી બાપુ મળે છે કે નથી મળતી? ઘરમાં વપરાશ માટે 24 કલાક. આના કારણે બાળકોની પઢાઈમાં, બુજુર્ગોને બીમારીની અંદર જરૂર હોય પંખો ચલાવવો હોય કામમાં આવે ભાઈ. અને સરદાર સાહેબનું સપનું, સરદાર સરોવર ડેમ, આ બધા અર્બન નક્સલોએ સરદાર સરોવર ડેમમાં સરદાર સાહેબના સપનાને ચૂથી નાખવા માટે કેટલી મહેનત કરી હતી. 40-50 વર્ષ આપણા બરબાદ કરી નાખ્યા. કોર્ટ કચેરીઓના ધક્કા ખાધા, ગુજરાતના ગરીબ માનવીના પૈસા કોર્ટોમાં ખર્ચવા પડ્યા, ત્યારે માંડ કરીને સરદાર સાહેબનું સપનું આજે સરદાર સરોવર ડેમ પૂરો થયો ભાઈઓ. તમને કોઈ કોંગ્રેસ વાળા મળે તો તમે વાત કરી શકો ભાઈઓ? કરી શકો? સાચું બોલો, કરશો? એને જરા પૂછો તો ખરા કે ભાઈ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે, દુનિયામાં સરદાર સાહેબનું આટલું મોટું સન્માન થયું છે, દુનિયાનું સૌથી ઊંચું સરદાર સાહેબનું સ્ટેચ્યુ, તમે કોંગ્રેસ વાળા કોઈ વાર ગયા ખરા ભાઈ ત્યાં? જરા પૂછજો ને એમને. ભાઈ સરદાર સાહેબને ગયે પણ કેટલાય દશકા વીતી ગયા. હવે તો જરા ઉદારતા બતાવો, હવે તો જરા ઉદારતા બતાવો. આ સરદાર સાહેબના ચરણોમાં જઈને માથું ભાઈઓ બહેનો નહીં કરે. કારણ કે એમને ખબર છે કે અહીં માથું ના બાયું છે, ત્યાં માથું કપાય. ભાઈઓ બહેનો, ગુજરાતે વીજળીના ક્ષેત્રે 20 વર્ષમાં અલગ અલગ માધ્યમો દ્વારા જે વીજળીનું ઉત્પાદન કર્યું છે, વીજળી ઉત્પાદનની ક્ષમતા 2 ગણા કરી નાખી. બોલો, 20 વર્ષમાં ડબલ કામ કરી નાખ્યું. દેશના ગામોમાં વીજળી પહોંચી, ગુજરાતના ગામોમાં વીજળી પહોંચી. પરંતુ દેશમાં મારા દિલ્હી ગયા પછી બધા ગામોમાં પાણી પહોંચી. ગુજરાતમાં તો આપણે ગયા 20 વર્ષમાં ગામડે ગામડે, ઘરે ઘરે વીજળી પહોંચાડવાનું કામ કરી દીધું છે. અને ગામડામાં જયારે 3 ફેઝ વીજળી મળવા માંડી તો લઘુ અને કુટીર ઉદ્યોગો ગામડામાં આવવા માંડ્યા અને મોટા મોટા ઉદ્યોગો પણ ગુજરાતમાં આવવા માંડ્યા. ઘરમાંથી જવાનિયાઓને
ઘરડા મા બાપ છોડીને નોકરી ઢૂંઢવા માટે બીજે નહોતું જવું પડતું. ખેતર સચવાય, પશુ સચવાય, મા બાપ સચવાય અને સમય મળે રોજી રોટી પણ કમાઈ લેવાય. આવું ગામડા સુધી ઉદ્યોગ ધંધા લઈ જવાનું કામ કર્યું. ભાઈઓ બહેનો, વીજળી પાણીના અભાવમાં પશુપાલન, ડેરી સેક્ટર, સરદાર સાહેબ આવડી મોટી ડેરીનું આપણને સપનું આપ્યું, કામ કર્યું. પરંતુ 20 વર્ષમાં જે વિકાસ થયો છે ને એના પહેલા નહોતો થયો. કારણ કે પશુપાલન માટે જે વ્યવસ્થાઓ જોઈએ એના અભાવ પડ્યા હતા, વીજળીના બલખા પડતા હતા. ભાઈઓ, 20 વર્ષમાં દૂધનું ઉત્પાદન 2.5 ગણું થઈ ગયું. 2.5 ગણું એટલે પશુપાલકના ઘરમાં 2.5 ગણા રૂપિયા જવા મળ્યા. ભાઈઓ, 20 વર્ષમાં ગુજરાતમાં અનાજનું ઉત્પાદન ડબલ થઈ ગયું. આ ગર્વની વાત છે કે નહીં ભાઈઓ? ગર્વની વાત છે કે નહીં ભાઈઓ? 20 વર્ષમાં ફળ, શાકભાજી એનું ઉત્પાદન 3 ગણું થઈ ગયું. 3 ગણું ભાઈઓ. અને સબ્જી કહું એકલા સબ્જીની વાત કરું, શાકભાજી આ ગુજરાતમાં 20 વર્ષમાં 5 ગણી શાકભાજીનું ઉત્પાદન થવા માંડ્યું. અને અમારા સાબરકાંઠાની શાકભાજી દિલ્હી સુધી જાય અને અહીંની શાકભાજી મુંબઈ સુધી જાય. બોલો, 8 વર્ષમાં દિલ્હીમાં જયારે તમે મને બેસાડ્યો, 8 વર્ષની આ ડબલ એન્જિનની સરકારે ખેડૂતો, કિસાનો, પશુપાલન આ બધાને અભૂતપૂર્વ તાકાત આપી છે. અને હવે તો મેં નક્કી કર્યું છે કે કિસાન ક્રેડિટનો લાભ છે ને, કિસાન ક્રેડિટ કાર્ડનો, એ પશુપાલકને પણ મળવો જોઈએ. વ્યાજમાં રાહત મળે, આ કામ કર્યું છે જેથી કરીને અમારા ખેડૂતને આવક વધે. એટલું જ નહીં, પહેલા તો પશુ હોય એટલે દૂધ પૂરતું કામમાં આવતું. હવે તો આપણે છાણ અને મૂત્ર પણ ખરીદવા માંડ્યા છીએ. ગોબર ખરીદીએ છીએ, ગોબર. અને જે પશુ ઘરમાં દૂધ ના આપતું હોય એનું ગોબર પણ કમાઈ કરી આપે, એના માટે કામ ચાલ્યું છે ભાઈઓ. અને આપણા આણંદ જિલ્લાએ તો ગોબરધનનો પ્રોજેક્ટ બનાવીને આખા દેશમાં મોડેલ ઉભું કરી દીધું છે ભાઈઓ. અને એ જ ગોબરમાંથી વીજળી પેદા થાય, એમાંથી અમારા ડેરીની વીજળીનું કામ થાય. ડેરીના પૈસા બચે, એ આવક ખેડૂતોને પાછી જાય. ગોબરધન યોજના આખા દેશમાં એક નવી ક્રાંતિ સાથે આગળ ધપી રહી છે. એની શુભ શરૂઆત ગુજરાતમાં થઈ ભાઈઓ, આણંદમાં થઈ. કચરામાંથી બાયોગેસ બનાવવો, કચરામાંથી કંચન બનાવવું, જૈવિક ખાદ બનાવવું. અને મારે ગુજરાતને અભિનંદન આપવા છે. પ્રાકૃતિક ખેતીનો જે ઉપાડો ગુજરાતે લીધો છે, જે મોટું જન આંદોલન ઉભું કર્યું છે, જમીન બચાવવાની, કેમિકલ મુક્ત અનાજ પેદા કરવાનું, લોકોના આરોગ્યની ચિંતા કરવાનું બીડું આ ગુજરાતના મારા ખેડૂતોએ ઉઠાવ્યું છે. એમણે પણ હું લાખ અભિનંદન આપું છું. ભાઈઓ બહેનો, ગયા 20-22 વર્ષમાં વિકાસની પટરી પર અગર હિસાબ લગાવીએ તો એન્જિન કોણ બન્યું? શરૂઆતમાં આગળ કોણ દેખાણું? તો આપણું ગુજરાત દેખાણું છે ભાઈઓ, આપણું ગુજરાત દેખાણું છે. અને હવે દેશ જયારે આઝાદીનો અમૃત મહોત્સવ મનાયો, 75 વર્ષ ઉજવ્યા અને અમૃતકાલનો પ્રારંભ થયો છે. તો અમૃતકાલ આજે જે 22-25 વર્ષના જવાનિયા છે ને, એમની જિંદગીમાં તો સુવર્ણકાલ છે ભાઈઓ. અને આ સુવર્ણકાલનો તમે મેક્સિમમ ફાયદો ઉઠાવો, લાભ ઉઠાવો. એના માટે હું એડી ચોટીની મહેનત કરવા માટે તમારી સેવામાં તૈયાર છું. ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર ખૂબ તેજ ગતિથી ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ પર. અને હવે આપણે દોડવાનો સમય પૂરો થયો, હવે હાઈ જમ્પ લગાવવાનો છે, કૂદકો મારવાનો છે મોટો. ગુજરાત આત્મનિર્ભર ભારત એના માટેનું બહુ મોટું કેન્દ્ર બનવાનું છે. 21મી સદીમાં ગુજરાતની ઓળખાણ આવનારા
5-7 દશક જે છે ગુજરાતની અને દેશની નવી ઓળખ ઊભી કરવાના છે. અને એને ઘણી બાબતો એવી છે કે જેનું નેતૃત્વ આપણા ગુજરાતના હાથમાં હશે. દોસ્ત, ગુજરાતના જુવાનિયાઓના હાથમાં હશે. દુનિયાની અંદર સૌથી મોટો હાઇડ્રોજન હબ તરીકે આવનારા દશકાઓમાં આ મારું ગુજરાત ગાજી ઉઠવાનું છે. આવનારા દશકાઓમાં આ મારા ગુજરાતની ઓળખ જેમ હાઇડ્રોજન હબ તરીકે થવાની છે એમ ફાર્મા હબ તરીકે થવાની છે. જેમ મારા ગુજરાતની ઓળખ આવનારા દશકાઓમાં હાઇડ્રોજન હબ તરીકે થશે, ફાર્મા હબ તરીકે થશે, એવી જ રીતે સેમી કન્ડક્ટર હબ તરીકે પણ થવાની છે. આવનારા દશકાઓમાં ગુજરાતની ઓળખ ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ, ગયા દશકાઓમાં કાર ઉત્પાદનમાં આપણે આગળ વધ્યા, હવે વિદ્યુત કાર ઉત્પાદનમાં પણ આપણે દેશમાં ડંકો વગાડવાના છીએ. એટલું જ નહીં, ગાંધીનગર પાસે ગિફ્ટ સિટી, જેમ અમારા ભાઈ કાકાએ વિદ્યાનગરનું સપનું જોયું હતું, એમ આર્થિક ક્ષેત્રે આપણે જે ગિફ્ટ સિટીનું સપનું જોયું છે એ ગુજરાતને, ગુજરાતના યુવા ધનને દુનિયાની અંદર એક તાકાત આપવાનું કામ કરવાનું છે. ભાઈઓ, આ ગુજરાતના આવનારા દિવસો હું જોઈ રહ્યો છું અને એમાં મને આપના આશીર્વાદ જોઈએ, મને આપનો સાથ સહકાર જોઈએ. ભાઈઓ, ભારતમાં ગતિશક્તિ, તેજ ગતિથી આગળ વધવું છે અને ગુજરાત તેજ ગતિથી આગળ વધવા માટે સૌથી વધારે સક્ષમ બન્યું છે. આજે અનેક શહેરોમાં મેટ્રોની સુવિધા બની રહી છે, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન. પેલા ત્યાં જાઓ એટલે કચરા પટ્ટીની ધૂળો ફળકતી હતી, આજે ગુજરાતના બસ સ્ટેશન એરપોર્ટ જેવા બનવા પડ્યા છે. એરપોર્ટ જેવા અનેક શહેરોમાં એરપોર્ટ, સીપ્લેન, રોરો ફેરી આના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યા છે. માલગાડીઓની સ્પીડ વધે, જે વેસ્ટર્ન ફ્રેટ કોરિડોરમાંથી જલ્દીથી જલ્દી આપણા માલ જલ્દી પહોંચે, ઓછા ખર્ચે પહોંચે, જેથી કરીને દુનિયાભરમાં આપણા લોકોનું ઉત્પાદન પહોંચી શકે, એના માટે કામ ચાલી રહ્યું છે. અને એનો લાભ ગુજરાત જેવા લઘુ ઉદ્યોગોની જ્યાં મોટી જાળ છે એને સૌથી વધારે લાભ મળવાનો છે. પણ ભાઈઓ, દુઃખની વાત છે એ છે કે ગુજરાતના વિકાસને, એનું નામ સાંભળીને કેટલાક લોકોને ચીડ ચડે છે. એમના જાણે મોતિયા જ મરી જાય ને પછી ગુસ્સો કાઢે. હવે આજે ગુજરાતમાં વંદે ભારત ટ્રેન ચાલવા માંડી. તમને ગુજરાતને ગર્વ થયું કે ના થયું ભાઈ? વંદે ભારત ટ્રેન ચાલુ થઈ, ગર્વ થયું કે ના થયું? અને હજુ તો આ સેમી સ્પીડ છે, સુપરફાસ્ટ વાળી પણ આવવાની છે. આપણે અટકવાનું જ નથી ભાઈ. હવે લોકોને એનાથી તકલીફ થાય છે. બોલો ભાઈ, તમને કોણે ના પડી હતી? તમારી પાસે તો ઘણા સમય સેવા કરવાની તક હતી. અને આજે હું સોચી રહ્યો છું, આ સેમી હાઈ સ્પીડ હોય કે હાઈ સ્પીડ ટ્રેન બનવાની હોય, સાહેબ, બુલેટ ટ્રેન, ભારતની પહેલી ઓળખ તરીકે અમારું ગુજરાત નામ કમાવાનું છે ભાઈઓ. અને રફતાર તેજ થવાની છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતના લોકો માટે, સેવા માટે ગૌરવનો ધ્વજવાહક બનીને આજે દિન રાત મહેનત કરી રહેલ છે. આજે દુનિયામાં સૌથી મોટો સોલાર પાર્ક, એના માટે એક દિશામાં નવા નવા ઉપક્રમો, ચારે તરફ એના વિકાસના કામો આજે ચાલી રહ્યા છે. દુનિયાનું સૌથી મોટું સ્ટેચ્યુ તો ક્યાં ગુજરાતની અંદર આ આપણી થઈ છે. સૌથી મોટું સીએનજી ટર્મિનલ તો ક્યાં ગુજરાતમાં બની રહ્યું છે. ટ્રેડિશનલ મેડિસિનનું દુનિયાનું મોટું હબ તો ગુજરાતમાં બની રહ્યું છે.
પહેલું કન્ટેનર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ તો ગુજરાતમાં બની રહ્યો છે. પહેલો બલ્ક ડ્રગ ફાર્મ એ પાર્ક બી ગુજરાતમાં બની રહ્યો છે. આજે દેશની પહેલી ગતિશક્તિ યુનિવર્સિટી ગુજરાતમાં બની રહી છે. દેશની પહેલી રક્ષા શક્તિ યુનિવર્સિટી ગુજરાતમાં. દુનિયાની પહેલી ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ગુજરાતમાં. આજે ભાજપા સરકાર જે કદમ ઉઠાવી રહી છે એના કારણે ગુજરાતનું તો ગૌરવ વધી રહ્યું છે. દેશમાં એક અભૂતપૂર્વ તાકાત મળી રહી છે અને મારા ગુજરાતના જવાનીઓને નિત નવા પ્રોફેશનલ્સની અંદર જવા માટેનો અવસર આપી રહી છે. સાથીઓ, આણંદ અને આસપાસના આખા ક્ષેત્ર એ બાબતનો સાક્ષી છે કે ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થામાં 20 સાલમાં 20 વર્ષમાં કેટલો મોટો ઉછાળો કર્યો છે. આપણે કેટલો મોટો કૂદકો માર્યો છે. ભાજપ સરકારે જે કામ કર્યું છે એના કારણે ગુજરાતના યુવાઓમાં શિક્ષણ અનેક સારા ઉત્તમ પ્રકારના સંસ્થાન આજે એના ગામ અને ઘરની આસપાસ ઉભા થઈ રહ્યા છે. નવી શિક્ષણ સંસ્થાઓ આ વધવાના કારણે નવજવાન વિદ્યાર્થીઓ માટે સ્કોપ પણ વધ્યા છે, અવસર વધ્યા છે, સીટો વધી ગઈ છે. અને જો હું 20 વર્ષ પહેલાની તુલના કરું તો તમને ધ્યાનમાં આવશે મિત્રો કે કેટલો બધો બદલ થયો છે. 20 વર્ષ પહેલા એન્જિનિયરિંગમાં 10,000 કરતા પણ ઓછી બેઠકો હતી. આજે ગુજરાતમાં 70,000 બેઠકો છે ભાઈઓ. એટલે 70,000 એન્જિનિયરો દર વર્ષે નીકળે. 20 વર્ષ પહેલા ગુજરાતમાં MBA ભણવા માટે 2,000 સ્કૂલો હતી, 2,000 કોલેજો હતી, 2,000 સીટો હતી, 2,000 બેઠકો હતી. આજે ગુજરાતમાં MBA ની પઢાઈ માટે 12,000 બેઠકો છે. ક્યાં 2,000 ને ક્યાં 12,000. 20 વર્ષ પહેલા MCA ના ભણતર માટે ગુજરાતમાં 500 સીટ હતી. આજે લગભગ 5,000 બેઠકો છે MCA ના ભણવા માટે. 20 વર્ષ પહેલા ગુજરાતમાં ડોક્ટર બનવું હોય તો મેડિકલમાં 1200 સીટો હતી, 1200 બેઠકો. આજે ગુજરાતમાં 6,000 બેઠકો છે બાળકોને મેડિકલ ડોક્ટર થવા માટે. ગુજરાતમાં પહેલા ITI જે 7મું, 8મું, 10મું ભણેલા બાળકોને સ્કિલ ડેવલપમેન્ટ માટે 70,000 આસપાસ હતી. 20 વર્ષની અંદર ये 70,000 ITI 2,20,000 ITI માં પહોંચી છે ભાઈઓ. 20 વર્ષ પહેલા ગુજરાત ટુરિઝમમાં વિકસી રહ્યું છે. ગુજરાતમાં હોસ્પિટાલિટી વિકસી રહી છે. હોટલ મેનેજમેન્ટની કોલેજ એક પણ નહોતી. આજે ગુજરાતમાં હોટલ મેનેજમેન્ટની 8 કોલેજો છે. અલગ અલગ અભ્યાસ કરનાર કોલેજોની સંખ્યા વધી છે. તો એની સાથે સાથે યુવા પેઢી માટે ગુજરાતમાં જ રહીને જીવનમાં વિકાસ કરવા માટેની તકો ઉભી રહી છે. અને આ પ્રોફેશનલ કોર્સીસ વધવાના કારણે ગુજરાતનો યુવક આજે દેશ અને દુનિયામાં ધૂમ મચાવી રહ્યો છે. ગુજરાતના ગૌરવને વધારી રહ્યો છે. અને ગુજરાતનું ગૌરવ એ પ્રત્યેક ગુજરાતીની વિરાસત છે ભાઈઓ. અને ગુજરાતની વિરાસતનો દુનિયામાં પરિચય થાય એના માટે 2 દશક આપણે અવિરત કામ કર્યું છે. અને ભાજપ હંમેશા વાતમાં કરે છે અમે વાતોના બડા કરનારા લોકો નથી, અમે તો ધરતી પર કામ કરીને બતાવનારા લોકો છીએ ભાઈ. અમે જયારે વિપક્ષમાં હતા તોય અમે કહેતા હતા કે સરદાર સાહેબના એમનો જે હક છે સન્માનનો એ અમે આપીને રહીશું. આજે સરદાર સાહેબને સન્માન આપવાનું કામ એક સેવક તરીકે ગુજરાતની જનતાએ કરી બતાવ્યું છે અને ભાજપને એનો ગર્વ છે ભાઈઓ. અને એટલે જ હું કહું છું એકતા નગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી દુનિયાના લોકોને અચરજ થઈ રહ્યું છે. અરે એટલું જ નહીં, મહાત્મા ગાંધીએ દાંડી યાત્રા કરી. આટલા બધા દશકો સુધી ગાંધીજીના નામે રાજનીતિ કરનારા લોકોને એ દાંડી યાત્રાના માર્ગમાં ભલું કરવાનું ના સૂઝ્યું. આ અમે એ કામ ઉપાડ્યું
અને આજે એનું પણ પૂરજોશથી કામ કરીને છેક સાબરમતી આશ્રમથી દાંડી સુધી આખો માર્ગ વિકસિત કરીને એની બંને બાજુ રોજી રોટી માટેના નવા અવસરો ઉભા થાય. 400 કિલોમીટરથી અધિક આજે આધુનિક હાઈવે આ નવી પેઢીના સત્યાગ્રહ માટેની એ વખતની જે લલક હતી એનો પૂરો પરિચય થાય એના માટેનું અભિયાન ઉપાડ્યું છે. ભાઈઓ બહેનો, થોડા દાડા પહેલા હું પાવાગઢ આવ્યો હતો. આપણા આણંદ જિલ્લાથી ખૂબ લોકો જતા હોય ત્યાં. આપ વિચાર કરો ભાઈ, 500 વર્ષ મહાકાળી માતાના મંદિર ઉપર ધજા નહોતી ફરકતી. ભાઈઓ, આખું પુનર્નિર્માણ કર્યું, ખર્ચા કર્યા, અને આજે રોજ 50 થી 60 હજાર લોકો ત્યાં જાય છે કાળી માતાના દર્શન કરવા માટે. કેટલા વર્ષ સુધી એ ન કરી શક્યા, અને જયારે ફટફટ ફરતી ધ્વજા જુએ ને એટલે દરેક ગુજરાતીનું માથું આમ ગર્વથી ઊંચું થાય છે. અને આજુબાજુ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ મોટી સંખ્યામાં યાત્રીઓ આવી રહ્યા છે. ભાઈઓ, હમણાં મોઢેરા મંદિર હું ગયો હતો, આપણને આનંદ થાય. ગઈકાલે મેં મોઢેરામાં જોયું અમારા ભૂપેન્દ્રભાઈની કલ્પકતા, અમારા ભૂપેન્દ્રભાઈની સરકારનો ઇનિશિયેટિવ. મોઢેરાનું રૂપરંગ બદલી નાખ્યા છે ભાઈ, અને સૂર્યગામનું સમર્પણ કર્યું. અને મોઢેરા એનું જે વિકાસ થયો છે, આવનારા દિવસોમાં મોટી સંખ્યામાં ટુરિસ્ટોનું મોટું ધામ બનવાનું છે. બાબા સોમનાથ હોય, માં ઉમિયા હોય, માં અંબા હોય, ગુજરાતમાં ચારે તરફ વિરાસતનું પણ સન્માન અને વિકાસનો પણ રસ્તો એ આપણે તેજ ગતિથી આગળ વધી રહ્યા છીએ. ભાઈઓ બહેનો, આપણી આસ્થા, આપણી વિરાસત, એને સમૃદ્ધ કરવા વાળો વિરાસતનો સિલસિલો આગળ પણ વધવાનો છે. આવતીકાલે હું જવાનો છું ઉજ્જૈનમાં, મહાકાલના ચરણોમાં. એક અદભુત, તમે ક્યારેય ન કલ્પના કર્યું એવું મોટો ઉજ્જૈનનો નજારો જોવા મળશે ભાઈઓ. અને આજે તમારા બધું કોઈ કેદારનાથ જતા હોય તો જો, ગઈકાલનું કેદારનાથ આજનું કેદારનાથ બદલી ગયું. કાશી જુઓ ભાઈ, અયોધ્યા જુઓ. ઉજ્જૈનનું અમારું મહાકાલની મેં વાત કરી. દેશની એકતા, અખંડ, એના બધા પ્રેરક તીર્થ ક્ષેત્રો છે, એની સમૃદ્ધ કરવાનું કામ કરી રહ્યા છે. અને આપણી આ સમૃદ્ધ વિરાસત પર ગર્વ, એની જોડે જોડે ગુજરાતનો વિકાસ, વિરાસત પણ અને વિકાસ પણ એક સાથે આપણે ચાલી રહ્યા છે. નરેન્દ્ર ભૂપેન્દ્રની ડબલ એન્જિન સરકાર આ પ્રયાસોને તેજ ગતિથી આગળ વધી રહી છે. પરંતુ ભાઈઓ બહેનો, તમારો આ ઉત્સાહ, ઉમંગ અને આ તાકાત, એટલે મારે તમને થોડા સતર્ક પણ કરવા છે. કરું ને? પણ એનો કઈ જુદો અર્થ ના કાય. મીડિયા વાળા તો જુદો અર્થ કરવાનો રસ્તો અપનાવશે. આ બધા બેઠા છે અહીંયા. સતર્ક એટલા માટે કરું છું, આ વખતે કોંગ્રેસે નવી ચાલ ચાલ્યું એવું મને લાગે છે. મેં તપાસ તો નથી કરી, પણ મને પહેલી નજરે લાગે છે. પહેલા તો આ કોંગ્રેસ વાળા હાંકલા પડકારા કરે, જોઈ લઈશું ને પાડી લઈશું ને. હવે 20 વર્ષમાં પડ્યા નહીં એટલે મેં નવું કર્યું આપણે. અને એટલે જ સતર્ક રહેવાની જરૂર છે. આ કોંગ્રેસ વાળા બોલતા નથી, પણ ઠંડી તાકાતથી ગામો ગામ ગોઠવણો કરી રહ્યા છે. એમની જૂની જે ચાલાકીઓ છે ને, એ ચાલાકીઓ ભરપૂર અજમાશ કરી રહ્યા છે. બોલ્યા ચાલે વિના કરી રહ્યા છે. એટલે તમે છાપામાં ના આવતું હોય, પ્રેસ કોન્ફરન્સ ના કરતા હોય, ભાષણ ના કરતા હોય, ભ્રમમાં ના રહેતા ભાઈ. સતર્ક રહેજો. આ કોંગ્રેસની નવી ચાલ છે અને બેઠી તાકાતથી એ નીચે ગુંચવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. બોલતા નથી, પણ ગામો ગામ પહોંચવા માટે બરાબર ઠંડે. અને મેં બરાબર તપાસ કરી, મેં કહ્યું ક્યાં ફરે છે આપણે, કે ભાઈ ખાટલા બેઠકો કરે છે. મારે એમની ટીકા નથી કરવી, એમની પાર્ટી છે, એમને કરવું પડે, પણ આપણે સતર્ક રહેવું પડે. નહીં તો ઘણી વાર આપણે ભ્રમમાં રહીએ
એમની સભા નહોતી થઈ, એમની પ્રેસ કોન્ફરન્સ ના થઈ, એ છાપામાં કઈ બોલતા નથી, એટલાથી હિસાબ કિતાબ ના કરતા ભાઈ. અને એ માટે થઈને આવનારી ચૂંટણીમાં સતર્ક રહેવાની જરૂર છે ભાઈઓ બહેનો. આ કોંગ્રેસ આજે પણ ગુજરાતને અપમાનિત કરવાનો કોઈ મોકો નથી છોડતી. અને એમણે આજે નવી રાજનીતિ અપનાવી છે, ગામો ગામ ઘરે ઘરે એને ઝેર ભરવાની, દરેક ચીજનો જુદો અર્થ કરીને લોકોને સમજાવવાની. આને બરાબર પાડખીને આપણે આપણી રણનીતિમાં થોડા નવા પાસા ઉમેરવા જ પડશે. અને એટલા માટે મને ખાતરી છે કે સી.આર. પાટીલના નેતૃત્વમાં આ ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા કોઈ પણ સંકટને સતર્કતાથી જ માત કરી દેશે, એવો મને પૂરો વિશ્વાસ છે. ભાઈઓ બહેનો, ઘરે ઘરે જઈને કોંગ્રેસની સાજિશને નાકામ કરવાની છે. આપણે કરશો ને? 100% કરશો. આણંદ જિલ્લો જોર લગાવશે, એક એક કાર્યકર્તા જોર લગાવશે, એક એક પોલિંગ બૂથમાં જોર લગાવશો. મને ખાતરી છે કે દેશ પાસે ગુજરાતની ઘણી અપેક્ષાઓ છે અને તમે બધા એની પૂરી કરશો, મને ખાતરી છે. ગુજરાત ભાજપની એક આગવી તાકાત છે, સંગઠનની શક્તિ છે, સમર્પણની શક્તિ છે અને સેવા ભાવ ભરપૂર ભરેલો છે. એટલે જનતા જનાર્દનના આશીર્વાદ પહેલાય મળ્યા છે, આજે મળે છે, આવતીકાલે પણ મળવાના છે. એમાં મને જરાય મિનમેક નથી ભાઈ. આ વિજય યાત્રા અવિરત ચાલી રહે, અનવરત ચાલી રહે અને ગુજરાતને દેશમાં સિરમોર બનાવવામાં જરાય આપણે પાછી પાની ન થાય, એ પ્રત્યેક ગુજરાતી જુએ, એ જ મારી લાગણી છે. મારી આપ સૌને આટલી મોટી સંખ્યામાં આવીને આશીર્વાદ આપવા બદલ હૃદયથી આભાર માનું છું. મારી સાથે બંને હાથ ઉપર કરીને પૂરી તાકાતથી બોલીએ, પૂરી તાકાતથી, ભારત માતા કી. વાહ, વટ પાડી દીધો. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. नोंथाङा गोबां रां आर्जिनो गोसो जादों नामा? जुदि गोसो जादों अब्ला नोंथांनि थाखाय मोजां खौरां। निउ इन्डिया टेक्न'लजिज मास्टार फ्रेन्चाइज अल आसाम एटीएम सार्भिस हिटाची एटीएम एन्ड टाटा इन्डिकेस एटीएम फसंनानै नोंथाङाबो गोबां रां बुथुमनो हागोन। लाइमोनफोरनिफ्राय जागायनानै बैसो जानाय गासिबो बैसोनि सुबुंफोरानो बे फालांगिजों गोरलैनो रां आर्जिनो हागोन। नोंथांनि गामियावबो बे एटीएम मेसिनखौ फसंनानै नोंथाङाबो मुलाम्फा मोननो हागोन। बांसिनै मिन्थिनो थाखाय 7002005072 एबा 9401230135 जानबुं अनजिमायाव दिनैनो सुलाद ला।